હવે દરેક વખતે ઉપમા બનશે રેસ્ટોરન્ટ જેવી પરફેક્ટ. તો આ પરફેક્ટ ઉપમા બનાવવા માટે આપણે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે, જેની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી નાખ્યું છે. ઉપમા ઘીમાં વધુ સ્વાદિષ્ટ લાગે છે. જો તમને ઘી પસંદ ન હોય તો તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો ત્યારે મેં આ એક બાઉલ ભરીને સોજી લીધી છે. તો આ સોજી જાડી હોય ને એવી લેવાની. તમે જોઈ શકો છો મોટો દાણો છે. રવો એટલે કે ઝીણો દાણો. તો અત્યારે આપણે સોજીનો ઉપયોગ કરવાનો છે, જેનો દાણો મોટો હોય, જેના કારણે જે ઉપમા બનીને તૈયાર થાય છે ને એ ખીલેલો બને છે, એટલે કે છૂટો દાણો દેખાય છે, ગીચો નથી લાગતો. તો વજનમાં આપીને તો 250 ગ્રામ જેટલી અત્યારે આપણે સોજી લીધી છે, જેને આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને જ્યાં સુધી દાણો ફૂલી ન જાય અને સરસ મજાની શેકાવાની સુગંધ ના આવે ને ત્યાં સુધી આપણે સ્લો ફ્લેમ ઉપર શેકવાનું છે. હાઈ ફ્લેમ બિલકુલ પણ નથી કરવાની. આપણે આને કલર નથી આપવાનો, એ વાતનું ધ્યાન રાખજો. ધીરે ધીરે તમે જોશો ને તો દાણો ફૂલી જશે અને એકદમ વ્હાઈટ થઈ જશે. તો લગભગ 3 થી 4 મિનિટનો સમય લાગે છે. 4 મિનિટ શેકાયા બાદ કંઈક આ રીતની સોજી તમને દેખાશે. દાણો ફૂલી ચૂક્યો હશે અને એનું વ્હાઈટ ટેક્સચર આવી ગયું હશે. જોઈ શકો છો એક દાણો ફૂલેલો લાગે છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને ઠંડુ પાડી લેશું. આ જ કઢાઈની અંદર મેં 3 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. હવે ઘી બળી ન જાય ને એ માટે કરીને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે આની અંદર તેલ નાખીશું. તમે અહીં ઘી તેલનું પ્રમાણ જો ઓછું ખાતા હો તો ઓછું રાખી શકો છો. અત્યારે સોજીની ક્વોન્ટિટી વધારે છે એટલે મેં 4 ટેબલ સ્પૂન જેટલું ટોટલ લીધું છે. હવે આ ઘી તેલને આપણે ગરમ કરી લઈશું સારી રીતે. ઘરમાં રહેલા મોટા 4 થી 5 વ્યક્તિઓને પૂરું થાય એટલું આ ઉપમા તૈયાર થઈને આવે છે. હવે તમે અહીં જોઈ શકો છો કે ઘી તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આ સમયે 8 થી 9 ટુકડા આપણે કાજુના નાખ્યા છે, જેને 2 ભાગમાં ટુકડા કરી લીધા હતા. સાથે આપણે 1 મુઠ્ઠી ભરીને શિંગદાણા નાખીશું. તો શિંગદાણા અને કાજુનો ટેસ્ટ આ ઉપમામાં ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે થોડોક કલર બદલાય ત્યાં સુધી આપણે એને તળી લેશું. તો કાજુને ફટાફટ કલર આવી જાય છે. તો હવે આપણે કાઢી લેશું. સરસ મજાના તળાઈ ગયા છે. આપણે એકદમ આકરા નથી કરવાના, નહીંતર એ કડવો ટેસ્ટ કરી શકે છે. હવે આપણે આ જ ઘી તેલમાં વઘાર કરી લઈશું. તો ઉપમાનો જે સ્વાદ ઇન્હેન્સ કરીને લાવે છે એ છે ચણાની દાળ અને અડદની દાળ. તો આ બંનેનો વઘાર ઉપમામાં ખૂબ જ સરસ લાગે છે. તો બંને 1 ટેબલ સ્પૂન જેટલી મેં લીધી છે. ગેસની ફ્લેમને સ્લો રાખી છે જેથી વધારે તળાઈ ન જાય. સાથે 1 ટીસ્પૂન જેટલી રાઈ અને 1/2 ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખ્યું છે. ગેસની સ્લો ફ્લેમ ઉપર જ આપણે બધી વસ્તુને સારી રીતે તતડાવી લેશું. અહીં ચણાની દાળ અને અડદની દાળની સુગંધ ખૂબ જ સરસ લાગે છે. તો જ્યારે તમે વઘાર કરતા હશો તો આખા રસોડામાં એની સુગંધ ફેલાઈ જશે. હવે 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. 10 થી 12 મીઠા લીમડાના પાન નાખીશું અને સારી રીતે આપણે આને મિક્સ કરી લઈશું. અત્યારે ગેસની ફ્લેમને મેં મીડિયમ કરી લીધી છે. અહીં બધું તતડી જાય ત્યારબાદ જ આપણે મીઠા લીમડાના પાન નાખવાના છે, નહીંતર વઘાર કાચો રહી જશે. સાથે આપણે 2 મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી નાખી છે. જો તમે ડુંગળી ન ખાતા હો તો આને સ્કીપ પણ કરી શકો છો. હવે ઉપમાનો ફ્લેવર ઇન્હાન્સ કરવા માટે અત્યારે આપણે 1 ઇંચ જેટલો આદું ખમણીને નાખ્યો છે. સાથે તીખાશ માટે આપણે લાલ મરચું નથી વાપરવાના, તો એની જગ્યાએ આપણે 2 તીખા મરચાં લીધા છે. જો બાળકો માટે બનાવતા હો તો તીખાશનું પ્રમાણ તમને સાચવીને નાખવાનું. લીલા મરચાંનો સ્વાદ આ ઉપમામાં ખૂબ જ સરસ લાગે છે. સાથે આપણે 4 ફણસી નાખીશું. તો બીન્સને મેં ઝીણી ઝીણી સમારી લીધી હતી, ફણસીને એ નાખી છે. તો બીન્સનો સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે. જો તમે ગાજર ખાતા હો તો આ સમયે ગાજર પણ નાખી શકો છો. હું એને સ્કીપ કરી રહી છું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું જેથી ફણસીને બધું છે સારી રીતે ચડી જાય. હવે આ બધું ફટાફટ સારી રીતે ચડી જાય એ માટે કરીને આપણે આ સમયે મીઠું નાખી દઈશું. તો હું અત્યારે આખા ઉપમાનું જ મીઠું આ સમયે નાખી દઈ રહી છું, જેથી શાકભાજી પણ ફટાફટ ચડી જશે અને મીઠાની કચાશ પણ દૂર થઈ જશે. હવે આવી રીતે ભેગું કરીને ઉપર એક મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું ટમાટું પણ નાખી દઈશું અને લીડ કવર કરીને આપણે આને સીજવા માટે મૂકી દઈશું, જેથી બધા શાકભાજી છે એ ફટાફટ આપણા ચડી જાય. તો લગભગ 5 મિનિટ પછી આપણે લીડ ખોલીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો બધા શાકભાજી સોફ્ટ થઈ ગયા છે. તો આ સમયે શેકેલી સોજી નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ સમયે સોજી નાખવાથી સારી રીતે બધી વસ્તુમાં ભળી જાય છે અને થોડુંક શેકાઈ પણ જાય છે જે ઘી તેલ છે એનામાં. તો આવી રીતે આપણે 1 મિનિટ સુધી કન્ટિન્યુ ચલાવતા રહીશું. પછી જ આપણે એમાં પાણી ઉમેરવાનું છે. તો હંમેશા જ્યારે પણ ઉપમા
કે શીરામાં પાણી ઉમેરો ત્યારે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. તો બાજુમાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો 1 બાઉલ આપણે સોજી લીધી હતી, તો એની સામે 3 કપ જેટલું આપણે એટલે કે 3 બાઉલ જેટલું પાણી લીધું છે. તો થોડું થોડું કરીને પાણી નાખવાનું છે, એક ભેગું નથી નાખી દેવાનું, નહીંતર એમાં ગાંઠા પડી જશે. તો આવી રીતે થોડું થોડું કરીને આપણે ચલાવતા રહીશું ને ફેરવતા રહીશું, જેથી એક પણ લમ્સ આમાં ન બને. હવે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રેશિયો છે આ ઉપમા બનાવવાનો. હવે કન્ટિન્યુ આવી રીતે ચલાવતા રહીશું જ્યાં સુધી સોજી બધું પાણી ન પી જાય. તો ગરમ પાણી નાખવાથી એક તો ઉપમાનું ટેમ્પરેચર ડાઉન નથી થતું, જેના કારણે એનો જે મસાલાનો ફ્લેવર ને બધું છે જળવાઈ રહે છે. જો ઠંડુ પાણી નાખો છો તો ફરી પાછું પાણીને ઉકળતા વાર લાગે છે, જેના કારણે વઘારનો ટેસ્ટ છે એ ચેન્જ થઈ જાય છે, જે સારો નથી લાગતો. તો હવે તમે જોઈ શકો છો એક પણ આપણા લમ્સ નથી પડ્યા અને ખીલેલો ઉપમા આપણો તૈયાર થયો છે. હવે આ સમયે આની અંદર આપણે થોડી ફ્રેશનેસ એડ કરવા માટે આપણે ઝીણી સમારેલી કોથમીર નાખીશું. તો કોથમીરનો ફ્લેવર પણ આમાં ખૂબ જ સરસ લાગે છે. જો તમે હળદર અને મરચું ખાતા હો તો તમે નાખી શકો છો, જ્યારે આપણે ડુંગળીને ટમેટાને સાતળ્યા ત્યારે જ. હવે કન્ટિન્યુ ચલાવતા રહીશું. જોઈ શકો છો ધીરે ધીરે બધું પાણી સોજી આપણું પી ગયું છે. હજી આ કડાઈથી છૂટું નથી પડ્યું. તો જ્યાં સુધી કડાઈથી છૂટું ન પડે ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ ચલાવતા રહીશું, પકાવતા રહીશું. હવે તમે જોઈ શકો છો કે લગભગ સોજીએ બધું પાણી પી લીધું છે અને ધીરે ધીરે એ કડાઈ છોડવા માંડ્યું છે. પણ હજી આને આપણે સીજવા માટે મૂકવું જરૂરી છે. અહીં તમે જોઈ શકો છો એક દાણો એનો ખીલેલો બનેલો છે. પણ હજી આવી રીતે આપણે થોડુંક કરી અને એને સીજવા માટે મૂકીશું. તો લીડ કવર કરીને ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખી દઈશું. ઢાંકણ ઢાંકીને આપણે 5 મિનિટ સુધી આને પકવી લઈશું, જેથી ઉપમા છે સરસ મજાનો ખીલેલો તૈયાર થાય. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો તે એકદમ ખીલેલો ઉપમા આપણો તૈયાર થયો છે. તો અહીં સિંગદાણા અને કાજુનો ક્રંચ મેન્ટેન થાય એટલે હું એને સૌથી છેલ્લે નાખું છું. જો પહેલે નાખીએ તો એ પાણીમાં બફાઈ જાય છે, રંધાઈ જાય છે, જેના કારણે એટલો ટેસ્ટ સારો નથી લાગતો. જ્યારે તમે આવી રીતે ઉપમા ખાશો ને તો તમે લાગશે કે એનો ક્રંચ મેન્ટેન રહે છે અને વધારે ટેસ્ટી લાગે છે. હવે ફરી પાછું આપણે લીડ કવર કરીને 1 મિનિટ સુધી પાછું મૂકી દઈશું, જેથી સિંગદાણા અને કાજુ છે એ થોડાક ઉપમા સાથે ભળી જાય. તો 1 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો સિંગદાણા તળતી વખતે જે થોડું ઘી નીકળેલું હતું એ પણ આપણે ભેગું નાખી દીધું હતું, જે પાછળથી એડ કરવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એ થોડુંક ઘી પણ એડ કરી દેવાનું આની સાથે. તો તૈયાર છે આપણો ખીલેલો ઉપમા. તો છે ને એકદમ જોરદાર રેસીપી, રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઉપમા હવે તમે ઘરે પણ બનાવી શકશો. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનો નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.